નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 5 માર્ચ 2024। જોઈએ આજના સમાચાર। પાવર બાય કેસી જ્વેલર્સ, લેટેસ્ટ ફેશન ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ। ન્યૂઝ ઓફ કચ્છ પાવર બાય ઓપલ ઇલેક્ટ્રોનિક્સ, એલજી બેસ્ટ સોપ, વિજયનગર રોડ, ભુજ, રામબાગ રોડ, આદિપુર। મોરબી નજીક ટાઇલ્સના ગોડાઉનમાંથી 1.5 કરોડનો 90,000 કોડિન સિરપનો જથ્થો ઝડપાયો। પોલીસે 3ની અટકાયત કરી। નશો કરવા માટે આ સિરપ વહેંચાય છે। મોરબીના રંગપર નજીક આર્ટ ટાઇલ નામના ગોડાઉનમાં તારીખ 3ના રોજ એલસીબી ટીમે દરોડા પાડી નશાનો કાળો કારોબાર ઝડપી લીધો હતો। નશીલી કોડિન સિરપની અંદાજે 1.5 કરોડની કિંમતની 90,000થી વધુ બોટલ ઝડપી લીધા બાદ હજુ પણ ગણતરી ચાલુ હોવાનું તેમજ ઝારખંડથી નશીલો પદાર્થ મંગાવ્યાનું બહાર આવતા હાલમાં નાર્કોટિક્સ એક્ટ મુજબ ગુનો નોંધવા તજવીજ શરૂ કરી છે। ગુજરાતમાંથી કોડિન સિરપનો જે જથ્થો પકડાયો તે સૌથી મોટો જથ્થો હોવાનું બહાર આવ્યું છે। મોરબી તાલુકાના રંગપર નજીક મોરબી એલસીબી ટીમે ગઈકાલે સેનેટરી અને ટાઇલ્સના ગોડાઉનમાં બાતમીને આધારે દરોડો પાડી ઝારખંડથી મંગાવાયેલી નશીલી કોડિન સિરપનો અંદાજે 1.5 કરોડનો 90,000 બોટલ જેટલો જથ્થો ઝડપી લીધો હતો। ગોડાઉન સંચાલક મનીષ પટેલ તેમજ કોડિનનો જથ્થો ઉતારવા આવેલા ટ્રક ચાલક અને ક્લીનરને અટકાયતમાં લીધા હતા। પોલીસની પ્રાથમિક તપાસમાં છેલ્લા 10 દિવસથી ટાઇલ્સના ધંધાની આડમાં નશાનો કાળો કારોબાર શરૂ થયો હતો। જેતપર મચ્છુ ગામના રવિ કંડિયા નામના શખ્સે આ ગોડાઉન ભાડે રાખી કાળો કારોબાર શરૂ કર્યાનું બહાર આવ્યું છે। હાલમાં પોલીસ દ્વારા નશાનો કાળો કારોબાર કરનાર તમામ વિરુદ્ધ નાર્કોટિક્સ એક્ટ મુજબ મોરબી તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવા તજવીજ શરૂ કરી હોવાનું જાણવા મળે છે। ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી, અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી, હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી। વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે। જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો। ઘર બેઠા સલાહ મેળવો। મોબાઈલ નંબર 9909602928। ટીના હાઉસ, છઠ્ઠી બારી રિંગ રોડ, ભાણજી સ્ટ્રીટ, ભુજ, કચ્છ। દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર। આવતીકાલે ફરી મળીશું। ત્યાં સુધી મને રજા આપશો। નમસ્કાર।